हेलो फ्रेंड्स, तो हवे आपणे लेसनना एंड तरफ जईए छीए। बराबर, लास्ट मैं तमने विडियोमां समजाव्युं छे के नानाने डॉक्टर कांबली तपास्या अने एवुं तारण आप्युं के तमारा नाना हवे डबल लाइफ जीवी रह्या छे, एमनुं पोतानुं अस्तित्व हवे एमनामांथी ओछुं थई ग्युं छे अने नानीનું अस्तित્વ વધારે છે। એટલે જ્યારે ખાવા પીવાની જે કંઈ આદતો છે, દવાઓ પીવાની જે કંઈ આદતો છે, એ બધી હવે નાનીની જે આદતો હતી એવું જ નાના વર્તન કરશે। બરાબર, તો હવે અહીંયાથી આગળ જોઈએ। આઈ ડ્રો ધ ગુડ ડોક્ટર બેક ટુ હિઝ હોમ। બરાબર, હું મારા એ જે સારા મિત્ર હતા ડૉક્ટર કેડી કામલી, હું એમને મૂકવા માટે એમના ઘરે ગયો। બરાબર, મારી ગાડીમાં એમને મૂકવા માટે એમના ઘરે ગયો। હી સેડ દેટ નાના વોઝ સફરિંગ ફ્રોમ અ સોર્ટ ઓફ ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર। પહેલાં છે ને ડૉક્ટર કે ડી કામલે સાદી લેંગ્વેજમાં, સાદી ભાષામાં લેખકને સમજાવ્યું કે ભાઈ તમારા નાનાની તકલીફ શું છે, તો કે ડબલ લાઈફ જીવે છે, નાની જેવી આદતો થઈ ગઈ છે એમને, પોતાની જાતને નાની સમજે છે, આવું બધું કહી દીધું। અને છેવટે વૈજ્ઞાનિક ભાષામાં આ રોગને શું કહેવાય, હા મેડિકલ સાયન્સની અંદર આ રોગને શું કહેવામાં આવે છે, તો એ પણ નામ ડૉક્ટર કે ડી કામલે કહી દીધું કે તમારા નાના હવે એક ગંભીર માનસિક બીમારી, ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર, ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર, આ માનસિક રોગથી તમારા નાના પીડાઈ રહ્યા છે। અને આ કેવો રોગ છે હું તમને થોડીક માહિતી આપી દઉં છું દીકરાઓ, કે આ જે રોગ છે, આ જે નામ આપવામાં આવ્યું છે ને ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર, એમાં વ્યક્તિ પોતાનું અસ્તિત્વ ભૂલીને બીજાની જેમ, એટલે એ કદાચ પુરુષ એ સ્ત્રીની જેવું વર્તન કરે, અવાજ કાઢી શકે સ્ત્રી જેવો, સ્ત્રી પુરુષ જેવા ભારે અવાજમાં બોલી શકે એટલી તાકાત એ બતાવી શકે પુરુષ જેવી સ્ત્રી। બરાબર, કદાચ વૃદ્ધ વ્યક્તિ બાળક જેવો અવાજ કાઢી શકે કે બાળક વૃદ્ધ વ્યક્તિ જેવો અવાજ કાઢી શકે, બરાબર એટલા અનુભવની વાતો એ કરી શકે, એટલા પાછલી વાતો નાનું બાળક કહી શકે, ભૂતકાળની વાતો જેના જન્મ પહેલાંની હોય એવી વાતો એ કહી શકે, આવું બધું બને આ રોગની અંદર। બરાબર, અને આ જ રોગને આપણે સાદી ભાષામાં એકદમ સિમ્પલ લેંગ્વેજ શું કહીએ છીએ, ભૂત પ્રેતનો વળગાળ। બરાબર, તો આ માનસિક રોગ છે, પેરાનોર્મ એક્ટિવિટી કહેવાય સાયન્સની ભાષામાં, પેરાનોર્મ એક્ટિવિટી કહેવાય આને। તો ડૉક્ટરે એવી માહિતી આપી દીધી કે તમારા દાદાને કયો રોગ છે તમારા નાનાને, તો એમને ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર નામનો રોગ છે। ધ કન્ડિશન વોઝ લિટલ અન્ડરસ્ટુડ હી સેડ, એમણે કહ્યું કે તમારા નાનાની સ્થિતિ હવે મને થોડી સમજ પડી ગઈ છે, એન્ડ દેર વોઝ નો શ્યોર ક્યોર ફોર ઇટ, અને એમની જે સ્થિતિ છે એની માહિતી હું તમને આપું કે આ જે રોગ છે, અને બીજું નાનાની જે ઉંમર છે, નાનાની ઉંમર 85 વર્ષથી વધારે ઉંમર છે, હવે આટલી બધી ઉંમરમાં, આટલી વધારે ઉંમરમાં મોટાભાગે છે ને કોઈ દવા ટ્રીટમેન્ટ બહુ જલ્દી અસર કરતું નથી, ને એમાં માનસિક રોગ હોય તો શક્ય જ નથી જલ્દી સારા થવું। બરાબર, તો દેર વોઝ નો શ્યોર ક્યોર ફોર ઇટ, ડૉક્ટર કહ્યું કે આ જે રોગ છે ને ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર, એની કોઈ ચોક્કસ દવા નથી, બની જ નથી એની કોઈ ચોક્કસ દવા, બરાબર એનો કોઈ ચોક્કસ ઉપચાર નથી, ડૉક્ટરે સ્પષ્ટ કહી દીધું એકદમ, આખી દુનિયામાં કશે નથી। હી સેડ વી વિલ કીપ એટ ઇટ, ડૂ અવર બેસ્ટ, પણ આપણે આપણા પ્રયત્નો ચાલુ રાખીશું, આપણાથી બનતા શ્રેષ્ઠ પ્રયત્નો કરીશું। હવે મોટાભાગે આવા રોગોમાં થયું તો કે ઊંઘની દવાઓ આપી દેવામાં આવે, કાં ઘેરનું ઇન્જેક્શન આપી દેવામાં આવે, થોડો વાર એ વ્યક્તિને માનસિક શાંતિ થાય, મગજ શાંત થાય એવી દવાઓ આપવામાં આવે, ઉત્તેજના ઓછી થાય મગજમાં એવી દવાઓ આપવામાં આવે, એટલે એનું મગજ શાંત રહે, મગજ શાંત રહે એટલે એવું વર્તન નહીં કરે, બરાબર જે વળગાળની સમયે જે વર્તન કરતું એવું ન કરે, એવું બને ખાલી। તો ડૉક્ટરે કહ્યું કે આપણે આપણા પ્રયત્નો કરીશું, એમ તો કોઈ ઉપચાર છે જ નહીં આનો તો આટલી ઉંમરે, પણ આપણે આપણા પ્રયત્નો ચાલુ રાખીશું, બટ એટ યોર નાનાસ એજ દેટ કાઇન્ડ ઓફ રિકવરી ઇઝ નિયરલી ઇમ્પોસિબલ। પણ એમણે બહુ સ્પષ્ટપણે ડૉક્ટરે કહી દીધું કે તમારા નાનાની જે ઉંમર છે, આટલી ઉંમરમાં આવી બીમારીમાંથી બહાર આવવું, એનો ઉપચાર થવો, બરાબર એ લગભગ અશક્ય છે। બરાબર, મતલબ કે ડૉક્ટર કામલે એવું કહી દીધું છે કે તમારા નાના આ સ્થિતિમાંથી સારા થઈ શકે એમ નથી, બરાબર તમને તમારા નાનાને આ જ સ્થિતિમાં સ્વીકારવા પડશે। એઝ આઈ વોઝ અબાઉટ ટુ લીવ હી આસ્ક મી, હું જ્યારે ડૉક્ટર કામલીના ઘરે પહોંચ્યા, ડૉક્ટર કામલીને મેં ઉતારી દીધા એમના ઘર પાસે,
અને હું નીકળવાની તૈયારીમાં હતો ત્યાંથી ઘરે આવવા માટે, અબાઉટ ટુ લીવ. હી આસ્ક મી, તો ડૉક્ટર કામલીએ મને પ્રશ્ન કર્યો, મને પૂછ્યું, ટેલ મી વન થિંગ. શું કહ્યું એમણે? મને એક વાત જણાવો, હાઉ ડઝ ઇટ મેક એની ડિફરન્સ ટુ યુ વેધર હી ઇઝ નાના ઓર થિંગ હિમસેલ્ફ ટુ બી નાની? જોજો, એડજસ્ટમેન્ટ જે ટાઇટલ છે ને એની વાત કરીએ આપણે, કેટલું એડજસ્ટમેન્ટ છે. શરૂઆતની આપણી વાત કરીએ તો આખી જિંદગી લગ્ન જીવનમાં નાનીએ નાના સાથે એડજસ્ટમેન્ટ કર્યું છે, બરાબર. એમનું એકમાત્ર સંતાન છે, એણે પોતાના પતિ સાથે એડજસ્ટમેન્ટ કર્યું, જેણે બીજા લગ્ન કરી લીધા, બીજી પત્નીની સાથે એને અત્યાચાર આપે છે તો પણ એને એડજસ્ટમેન્ટ કર્યું. નાની બંને પૌત્રને અને પોતાની દીકરીને લઈને પોતાના ઘરે આવી ગયા તો એ વૃદ્ધ દંપતીએ પોતાની દીકરી અને એના બે બાળકો સાથે એડજસ્ટમેન્ટ કર્યું. પેલા બે બાળકો જે પૌત્ર છે, જે લેખક છે, એમણે પોતાની નાના નાની સાથે એડજસ્ટમેન્ટ કર્યું છે. આ કેટલા આ જે શીર્ષક છે ને કેટલું સાર્થક છે જુઓ. હવે નાનીનું મૃત્યુ થઈ ગયું છે અને નાનાનું જે વર્તન છે નાની જેવું, બરાબર, જે પ્રેમ છે એ હવે જે નફરત પ્રેમમાં પરિણમી છે, તો હવે નાનીના મૃત્યુ પછી નાના નાની સાથે એડજસ્ટ કરી રહ્યા છે એમના મૃત્યુ પછી. અને હવે નાનાને જે માનસિક રોગ છે, તો ડૉક્ટર કામલી એવું કહી રહ્યા છે કે હવે તમારો વારો છે કે તમારે તમારા નાના સાથે એડજસ્ટમેન્ટ કરવાનું છે. હા, અને શું કહ્યું એમણે કે શું ફરક પડે છે, હાઉ ડઝ ઇટ મેક એની ડિફરન્સ, મને જણાવો તમને શું ફરક પડે છે કે તમારા નાના તમારી સાથે રહેતા હોય ઘરમાં અને એ નાના જેવું વર્તન કરે, એટલે કે પુરુષ જેવું વર્તન કરે કે પછી નાની જેવું વર્તન કરે, સ્ત્રી જેવું વર્તન કરે, શું ફરક પડે છે? હાઉ ડઝ ઇટ ચેન્જ એનીથિંગ વેધર હી ઇટ્સ રાયતા બાય સ્ટેઇંગ યોર નાના ઓર લેખક જાણતા હતા કે એમને લેખક જાણતા હતા કે એમને શું થયું છે. જે પ્રશ્નો કરેલા હતા એના ઉપરથી લેખકને ખબર હતી કે નાનાને જમતી વખતે રાયતું ભાવે છે, ખાવાનું જમવા જમતી વખતે રાયતું ખાવાની આદત છે, જ્યારે નાનીને નથી, નાનીને રાયતું ભાવતું નથી, એવું ડૉક્ટરને ખબર છે. એટલે ડૉક્ટરે એવું કહ્યું કે શું ફરક પડે છે, હાઉ ડઝ ઇટ ચેન્જ એનીથિંગ વેધર ઇટ્સ રાયતા બાય સ્ટેઇંગ યોર નાના, તમારા નાના જમવા બેસે તમારી સાથે અને એ જમતી વખતે તમારી પાસે વાટકી ભરીને રાયતું માગે ખાવા માટે, એમની આદત નાનાને રોજ જમતી વખતે રાયતું જોઈએ તો એ રાયતું માગે, કે પછી અથવા રિફ્યુઝિસ ટુ ઇટ રાયતા બાય મોર્ફિંગ ઇન ટુ યોર નાની. મોર્ફિંગનો અર્થ થાય છે બદલાવ, પરિવર્તન આવવું, બરાબર, પરિવર્તન આવવું, બદલાવ આવવું, કે પછી તમારા નાના તમે વાટકી ભરીને રાયતું જમતી વખતે એમની આગળ મૂકો, એ નાનાના અવાજમાં શાંતિથી બોલે કે મને રાયતું આપો ખાવા માટે, અને જેવું તમે વાટકી ભરીને રાયતું એમને આપો અને તરત જ કદાચ એમની અંદર પરિવર્તન આવી જાય, એમની અંદર બદલાવ આવી જાય અને નાની ની જેવું એ વર્તન કરે, પોતાની જાતને નાની સમજે એ રાયતું જોઈને, અને નાનીના અવાજમાં બોલે, તમારી બાજુમાં જ બેઠા હોય અને અચાનક એ સ્ત્રી જેવા નાનીના અવાજમાં બોલે, શું કહે કે તમે આ નાનું આ રાયતું મને કેમ આપ્યું છે, હું ક્યાં રાયતું ખાઉં છું જમતી વખતે, બરાબર, એમ કરીને એ ના પાડી દે. લેટ હિમ લીવ હિઝ લાઈફ એની વે હી વોન્ટ્સ ટુ. તો તમને શું ફરક પડે ડૉક્ટર? ખરેખર જોવા જઈએ, હકીકત કહીએ તો આપણી બાજુમાં આવી રીતે કોઈ વૃદ્ધ વ્યક્તિ બેઠું હોય, અચાનક એ પુરુષના અવાજમાં બોલે અને બીજી જ ક્ષણે સ્ત્રીની જેમ બોલે, તો સ્વાભાવિક છે આપણે કોઈ બી ડરી જ જવાના છીએ. પણ ડૉક્ટર એવું કહે છે કે આ તો એક માનસિક રોગ છે, એમાં ડરવાનું નથી, ગભરાવાની કોઈ જરૂર નથી. શું ફરક પડે છે, બરાબર? લેટ હિમ લીવ હિઝ લાઈફ, એ જેવું જીવન જીવવા માગે છે તમારા નાના એમ જીવવા દો. નાના જેવું જીવતા હોય તો નાનાની જેમ જીવવા દો, જ્યારે નાની જેવું જીવે છે ત્યારે નાનીની જેમ જીવવા દો. તમને શું ફરક પડે છે, તમે એમની સાથે થોડું એડજસ્ટ કરો, બરાબર, એમ કહી રહ્યા છે. આઈ વોઝ લેટ કમિંગ બેક, હું ડૉક્ટરને મૂકીને મોડેથી મારા ઘરે પાછો ફર્યો, બટ આઈ ડીડ ફીલ ક્વાઇટ અનબર્ડન. પણ હવે મને થોડુંક છે ને, મારું મગજ, જાણે મગજ ઉપરથી ભાર ઉતરી ગયો હોય, અનબર્ડન એટલે માનસિક ભાર ઉતરી ગયો હોય ને એવું મને લાગતું હતું, એન્ડ લોટ લેસ વરીડ બાય વોટ ડૉક્ટર કામલી હેડ સેડ. અને ડૉક્ટર કામલીએ મને જે કંઈ કહ્યું હતું ને
એના ઉપરથી હું સમજી ગયો હતો કે મારા નાનાને એક માનસિક રોગ થયો છે. પેલો હજી પણ જોજો, લેખક પેલું ભૂત પ્રેત વગેરેમાં માનતા નથી, બરાબર. એવું માને છે કે નાનાને કોઈક માનસિક રોગ થયો છે જેમાં એ બેવડું જીવન જીવી રહ્યા છે, નાના અને નાની બંને. તો આપણે હવે એમની સાથે એડજસ્ટ કરવાનું છે. આઈ થોટ ધ વે નાના હેડ મેડ હિઝ એડજસ્ટમેન્ટ વિથ નાની, અને હું માનતો હતો કે હવે નાનાએ નાનીના મૃત્યુ પછી નાની સાથે એડજસ્ટમેન્ટ કરી લીધું છે, જે પ્રમાણે નાનાએ એડજસ્ટમેન્ટ કરી લીધું છે, વી ટુ શુડ મેક એડજસ્ટમેન્ટ વિથ હિમ. તો હવે અમારે પણ એમના જીવનના અંતિમ સમયમાં અમારે પણ એમની સાથે એડજસ્ટમેન્ટ કરવાનું છે, બરાબર. આવું વિચારતા વિચારતા લેખક પોતાના ઘરે પહોંચી ગયા છે. આઈ રીચ્ડ હોમ. સાંજ થઈ ગઈ છે, અંધારું થઈ ગયું છે, જમવાનો સમય થઈ ગયો છે, હું ઘરે પહોંચ્યો. વેન આઈ વોક ઇન ટુ નાનાઝ રૂમ ટુ વેક હિમ અપ, અને હું નાનાના રૂમમાં એમને જગાડવા માટે ગયો, જમવાનો સમય થઈ ગયો હતો એટલે એમને હું જગાડવા માટે ગયો. આઈ ફાઉન્ડ હિમ સ્લીપિંગ ઇન નાનીઝ બેડ, અને મેં જઈને શું જોયું, એમના રૂમમાં જ્યારે ગયો તો અંધારું, લાઇટ બાઇટ કંઈ ચાલુ નહીં, બરાબર, આછો પ્રકાશ બહાર બારીને એટલે બારણામાંથી આવતો હતો બાલ્કનીના. તો મેં જોયું કે નાના એ નાનીના બેડ પર સૂતેલા હતા. આઈ લિફ્ટેડ ધ બ્લેન્કેટ. મેં ધીમેથી નાનાને જગાડવા માટે એમની જે ચાદર એમને જે ઉડીને સૂતેલા હતા, જે બ્લેન્કેટ ઉડીને સૂતેલા હતા, મેં ધીમેથી એમની બ્લેન્કેટ ખેંચી, એ ચાદર ખેંચી એમને જગાડવા માટે. આઈ વોઝ સ્ટન્ડ, અને જે દ્રશ્ય જોયું ને એનાથી હું એકદમ ચોંકી ગયો, એકદમ ગભરાઈ ગયો. સ્ટન્ડ એટલે ગ્રેટલી સરપ્રાઇઝડ, હું એકદમ ચોંકી ગયો, એકદમ આઘાત લાગ્યો. હી વોઝ સ્લીપિંગ ઇન નાનીઝ ધોતી એન્ડ બ્લાઉઝ. કેમ હું ચોંકી ગયો, તો જ્યારે એક વિચિત્ર મેં દ્રશ્ય જોયું. શું જોયું, તો મેં જ્યારે એ ચાદર ખેંચી, જે બ્લેન્કેટ ખેંચ્યું એમને ઓઢીને સૂઈ ગયા હતા માથા સુધી લઈને, મેં જ્યારે એ ખેંચી જોયું તો મેં એમને ઉઠાડવા માટે જ્યારે જોયું તો હું ડઘાઈ ગયો. કેમ ડઘાઈ ગયો, તો એ નાનીની ધોતી અને બ્લાઉઝ, એટલે નાનીના જે કપડાં હતા ને, બરાબર, એ કપડાં પહેરીને, પંજાબી લોકો પહેરે ઉપર આખું પૂર્ણ બ્લાઉઝ હોય અને નીચે એ ધોતી પહેરે, એ રીતનો પંજાબી સ્ત્રીઓ, ગામડાની સ્ત્રીઓ, હરિયાણાની સ્ત્રીઓ પહેરે એવો પોશાક એ પહેરેલો હતો. તો એ નાનીનો પોશાક નાના પહેરીને સૂતેલા હતા. આ જોઈને હું એકદમ ચોંકી ગયો, એકદમ ડઘાઈ ગયો, બરાબર. અને હું સમજી ગયો કે હવે નાના પૂર્ણપણે એમનું પરિવર્તન નાનીમાં થઈ ગયું છે. ઓકે મિત્રો, તો આ એક એડજસ્ટમેન્ટ બતાવ્યું કે ધીમે ધીમે નાનાએ નાની સાથે એડજસ્ટમેન્ટ કરી લીધું છે. ઓકે ફ્રેન્ડ્સ, તો અહીં આ લેસન પૂરો થયો તમારો, બરાબર. અહીંયા સુધીના જે કંઈ સ્પેલિંગ છે એ હું તમને લખીને સેન્ડ કરી દઈશ. આપણું યુનિટ 4 નું રીડ 1 કમ્પ્લીટ. ઓકે ફ્રેન્ડ્સ, બાય.